હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ખાઈ શકાય એવા એકદમ હેલ્ધી મેથી અને ગુંદરના લાડુ. જો આ લાડુ તમે આ રીતે બનાવશો તો બિલકુલ પણ કડવા નહીં લાગે. એકદમ પરફેક્ટ માપ સાથે આજે આપણે બાળકો, વડીલો બધા જ ખાઈ શકે એવા આ હેલ્ધી લાડુ બનાવવાના છે. રોજ સવારે જો તમે એક આ લાડુ ખાશો તો તમારા ઘૂંટણ, સાંધાનો દુખાવો, કમરનો દુખાવો, નબળાઈ બધું જ દૂર થઈ જશે. કારણ કે એનર્જીથી ભરપૂર આ લાડુ છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો અહીંયા મેં 250 ml વાળો 1 કપ ભરીને મેથી લીધી છે. જે ગ્રામમાં તમે માપશો તો 200 ગ્રામ જેટલી મેથી છે, જેને એકવાર મેં બરાબર સાફ કરી લીધી હતી, ચેક કરી લીધી હતી કે એમાં કંઈ કચરો કેવું છે કે નહીં. હવે આપણે આ મેથીને એક જારમાં લઈને પીસી લેવાની છે. તો જેટલી બની શકે એટલી આપણે એને બારીક પીસવાની છે, નહીં તો પછી મેથી ખાતી વખતે મોઢામાં આવશે તો લાડુ પણ સારા નહીં લાગે. અહીંયા તમે જોઈ શકો છો કે મેથીને મેં એકદમ બારીક ક્રશ કરી લીધી છે. એકદમ તો એનો પાવડર નહીં થાય, પણ આપણે એને વધારે પડતી અધકચરી પણ નથી રાખવાની. તો અહીંયા મેથીને એક બાઉલની અંદર હું કાઢી લઉં છું. એકદમ પાવડર ફોર્મમાં પણ નથી મેથી અને વધારે પડતી દદરી પણ નથી. તો હવે આ મેથીની કડવાશ દૂર કરવા માટે આપણે એની અંદર દૂધ ઉમેરીશું. 1 કપ આપણે મેથી લીધી હતી તો એ જ 250 ml વાળા કપથી માપીને અહીંયા મેં 1 કપ દૂધ લીધું છે. નોર્મલ રૂમ ટેમ્પરેચરનું જ આ દૂધ છે. ફ્રીજમાંથી કાઢેલું ઠંડુ કે ગરમ કરેલું દૂધ નથી. જો તમે ડાયરેક્ટ જ 200 ગ્રામ મેથી લઈને પછી લાડુ બનાવશો તો મોઢામાં પણ નહીં મૂકી શકો એટલા કડવા લાગે છે. પણ જો આ રીતે દૂધમાં પલાળશો તો મેથીના ગુણ પણ એવા ને એવા રહેશે અને સ્વાદમાં પણ લાડુ કડવા નહીં લાગે. તો હવે એને ઢાંકીને 4-5 કલાક રહેવા દઈએ. 4 થી 5 કલાક પછી તમે જોશો તો મેથી આપણી સરસ ફૂલી ગઈ છે. તો હાથથી આપણે આ રીતે એને ક્રમ્બલ કરીને અલગ કરી લઈએ, જેથી મેથીનો એક એક દાણો છૂટો થઈ જાય. તો હવે આ મેથી આપણી લાડુ બનાવવા માટે પરફેક્ટ છે, કારણ કે આની કડવાશ પણ ઓછી થઈ ગઈ છે. હવે આપણે જે ડ્રાયફ્રૂટ્સ યુઝ કરવાના છે લાડુમાં એ પણ જોઈ લઈએ. તો અહીંયા મેં 50 ગ્રામ જેટલી બદામ લીધી છે. બદામ જ થોડી વધારે ગરમ હોય છે ડ્રાયફ્રૂટમાં, તો એ મેં વધારે લીધી છે. તમે આનાથી વધારે પણ બદામ લઈ શકો છો. 30 ગ્રામ અહીંયા મેં જે સૂકા ખજૂર એટલે કે જે ખારેક આવે છે એ લીધી છે. ખારેકને બિયા કાઢીને આપણે આ રીતે નાના ટુકડામાં કટ કરીને લેવાની છે. ખારેક પણ ગરમ હોય છે તો એ પણ ચોક્કસ લેવી. 30 ગ્રામ જેટલી મેં અખરોટ લીધી છે. 3 નંગ અખરોટને મેં તોડી લીધી હતી. 10 ગ્રામ એટલે કે 2 ટેબલસ્પૂન મગજતરીના બીજ, 20 ગ્રામ જેટલા પિસ્તા અને 20 ગ્રામ જેટલા કાજુ લીધા છે. કાજુ પિસ્તા બંને ઓલરેડી મારી પાસે ચોપ કરેલા હતા તો મેં ચોપ કરેલા જ લીધા છે. ટોટલ બધું મળીને 160 ગ્રામ જેટલા મેં ડ્રાયફ્રૂટ્સ લીધા છે. હવે આ ડ્રાયફ્રૂટ્સને પીસવા માટે આપણે જે મેથી પીસી હતી એ જ સેમ જાર લઈ લઈશું અને બધા જ ડ્રાયફ્રૂટ આપણે એમાં એડ કરી રહીએ. થોડા દરદરા રહે એ જ રીતે આપણે એને પીસવાના છે. એકદમ બારીક પાવડર નહીં કરીએ, સહેજ આપણે એને અધકચરા જ રાખીશું. તો લાડુ ખાતી વખતે મોઢામાં ક્રન્ચી ટેસ્ટ આવે છે, તો ડ્રાયફ્રૂટના લીધે લાડુ પણ સરસ લાગે છે. આની અંદરથી કંઈ પણ તમે વધારે ઓછું કરીને 150 ગ્રામ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. આટલા મેઝરમેન્ટમાં 150 ગ્રામ જેટલા ડ્રાયફ્રૂટ એકદમ ઇનફ છે. તો ડ્રાયફ્રૂટ્સને પીસીને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. તમે જોઈ જ શકો છો એકદમ મેં અધકચરા રાખ્યા છે એને, એકદમ ભૂકો નથી કર્યો. તો હવે આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. હવે મેં ગેસ ઉપર એક મોટી કઢાઈ ગરમ કરવા મૂકી છે. એમાં આપણે ઘી ઉમેરી દઈએ. ટોટલ મેં અહીંયા 2.5 કપ એટલે કે 500 ml જેટલું ઘી લીધું છે. ગ્રામમાં 450 ગ્રામ ઘી છે. ઘીને મેં ઓગાળી લીધું હતું અને કપથી માપીને જેમાં 1 કપ ઘી અત્યારે એડ કર્યું છે. ઘી સરસ ગરમ થઈ જાય એટલે આપણે એમાં પહેલાં ગુંદર તળી લઈએ. તો અહીંયા મેં 100 ગ્રામ ગુંદર લીધો છે. થોડો થોડો કરીને એડ કરીશું અને મીડિયમ ફ્લેમ પર 1 થી 1.5 મિનિટ માટે એને આપણે તળવાનો છે. ગુંદર તળવામાં ઉતાવળ નથી કરવાની, નહીં તો અંદરથી કાચો રહી જશે. તો 1.5 મિનિટ પછી ગુંદર આપણો સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો એને આપણે એક અલગ વાસણમાં કાઢી લઈએ. ધીરે ધીરે કરીને બધો જ ગુંદર આપણે આ જ રીતે તળી લેવાનો છે. તો બાકીનો ગુંદર પણ હું આ જ રીતે થોડો થોડો કરીને તળી લઉં છું. ફ્રાય થઈ જાય એટલે આ ગુંદરને પણ આપણે સેમ વાસણમાં કાઢી લઈએ. ઘી વધારે ગરમ ના હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું, નહીં તો ગુંદર તરત જ ફૂલી જાય છે અને લાલ થઈ જાય છે અને અંદરથી કાચો રહી જશે તો દાંતમાં પણ ચોંટશે. તો અહીંયા બધો જ 100 ગ્રામ ગુંદર મેં ટોટલ તળી લીધો છે. હવે સહેજ ઠંડો થઈ જાય એટલે ગુંદરને આપણે ક્રશ કરી લઈએ, કારણ કે એકદમ મોટો મોટો છે સાઇઝમાં. તો એક વાટકીની મદદથી આ રીતે એને આપણે ક્રશ કરી લેવાનો છે અધકચરો. તો અહીંયા ગુંદર આપણો સરસ ક્રશ થઈ ગયો છે. બધા જ મેઝરમેન્ટ તમે એકદમ પરફેક્ટ ફોલો કરશો તો લાડુ પણ એકદમ સરસ બનશે. હવે જે કઢાઈમાં આપણે ગુંદર તળ્યો હતો એમાં જે ઘી છે એની અંદર જ 1 કપ ઘી આપણે 250 ml ઘી બીજું એડ કર્યું છે. હવે ફક્ત અડધો કપ ઘી બચ્યું છે એ પણ આપણે પછીથી યુઝ કરી લઈશું.
ઘી સરસ ગરમ થઈ જાય એટલે આપણે એમાં 400 ગ્રામ ઘઉંનો લોટ ઉમેરવાનો છે. 200 ગ્રામ મેથીની સામે અહીંયા મેં 400 ગ્રામ લોટ લીધો છે. જો લાડુ તમને થોડા કડવા પસંદ હોય તો તમે 300 ગ્રામ લોટ પણ લેશો તો પણ ચાલી જશે. હવે આ લોટને ધીમા તાપે આપણે સતત હલાવતા રહીને સરસ સુગંધ આવે નહીં અને સહેજ કલર બદલાય નહીં ત્યાં સુધી શેકવાનો છે. તો લોટને સરસ મિક્સ કરી લેવાનો છે અને જો મિક્સ કર્યા પછી આપણને થોડું ઘી ઓછું લાગે તો બાકીનું જે ઘી હતું એમાંથી આપણે 1/4 કપ જેટલું ઘી બીજું ઉમેરી દઈએ. હવે આ ઘીને સરસ મિક્સ કરીને આપણે લોટને ધીમા તાપે શેકી લઈએ. 7 થી 8 મિનિટ શેક્યા પછી આપણો જે લોટ છે એનો કલર પણ સહેજ બદલાઈ ગયો છે અને સરસ એમાંથી સુગંધ પણ આવવા લાગી છે. લોટ જે છે વજનમાં પણ હલકો થઈ ગયો છે. સુગંધ આવે એ ઉપરથી ખબર પડી જાય છે કે લોટ શેકાઈ ગયો છે. તો હવે એની અંદર જે આપણે મેથી પલાળીને આપણે છૂટી કરીને રાખી હતી એ એડ કરી દઈએ. મેથી સરસ આપણે લોટમાં મિક્સ કરી લઈએ અને 4 થી 5 મિનિટ માટે આપણે શેકી લેવાની છે. લોટ એકદમ ગરમ છે, પેન પણ ગરમ છે તો મેથી સરસ શેકાઈ જશે. અને જો મેથી પણ શેકતી વખતે આપણને ઘી ઓછું લાગે તો બાકીનું પણ ઘી આપણે આમાં એડ કરી દેવાનું છે. ટોટલ 500 ml એટલે કે 450 ગ્રામ ઘી આપણું બધું જ યુઝ થઈ ગયું છે. તો સરસ મિક્સ કરીને આપણે શેકી લઈએ મેથીને. અહીંયા મેથી ઉમેર્યા પછી 4 થી 5 મિનિટ માટે મેં શેક્યું છે. મેથી પલાળેલી જ હતી તો આપણે વધારે એને શેકવાની જરૂર નથી. હવે એની અંદર આપણે જે તળેલો ગુંદર હતો ક્રશ કરેલો એ એડ કરી દઈએ. જે ડ્રાયફ્રૂટ્સ આપણે અધકચરા ક્રશ કરીને રાખ્યા હતા એ પણ બધા એડ કરી દઈએ. અડધો કપ આપણે સૂકા કોપરાનું છીણ ઉમેરી દઈશું. કોપરાનું છીણ જો તમે ચાહો તો આનાથી વધારે ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. હવે બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ. એ પછી આપણે એની અંદર ગોળ ઉમેરીશું કારણ કે ખાંડની જગ્યાએ ગોળ જે છે વધારે હેલ્ધી હોય છે અને શિયાળામાં ગોળ ખાવો પણ શરીર માટે ફાયદાકારક હોય છે. તો પહેલાં આપણે આને બરાબર મિક્સ કરી લઈએ. સરસ મિક્સ કરી લીધા પછી હવે આપણે એની અંદર 250 ગ્રામ જેટલો દેશી ગોળ ઉમેરવાનો છે. દેશી ગોળની જે મીઠાશ છે એ કોલ્હાપુરી ગોળની કમ્પેરમાં વધારે હોય છે એટલે મેં અહીંયા 250 ગ્રામ જ લીધો છે. કોલ્હાપુરી ગોળ લેતા હોય તો 300 ગ્રામ સુધી પણ તમે એડ કરી શકો છો. તો જો તમને થોડા લાડુ કડવા પસંદ હોય તો ગોળ ઓછો પણ એડ કરશો તો પણ ચાલશે. અને દેશી ગોળ જ્યુસી છે તો અલગથી મેં પેનમાં ઘી લઈને ઓગાળીને નથી એડ કર્યો. ડાયરેક્ટ જ સરસ આ મિક્સ થઈ જશે કારણ કે મિશ્રણ પણ આપણું ગરમ છે. તો ગોળ જે છે સરસ આપણું અહીંયા મિક્સ થઈ ગયો છે અને આપણું લાડુ બનાવવાનું જે મિશ્રણ છે એ પણ તૈયાર છે. અત્યારે આ એકદમ ગરમ છે તો થોડું આપણે એને ઠંડુ થવા દેવાનું છે, હાથથી અડી શકીએ એટલું. તો લાડુનું જે મિશ્રણ છે એને મેં એક થાળામાં કાઢી લીધું હતું અને હાથથી અડી શકીએ એટલું જ હવે આ ગરમ છે. ટોટલી પણ એને ઠંડુ નથી કરવાનું આપણે. હવે આપણે આમાંથી મીડિયમ સાઇઝના લાડુ વાળી લઈએ. લાડુની સાઇઝ તમે તમારા અકોર્ડિંગ નાની મોટી રાખી શકો છો. તો આ આપણો એકદમ હેલ્ધી ગુંદર અને મેથીનો લાડુ બનીને તૈયાર છે. જો બાળકો કડવા લાડુ ના ખાતા હોય તો તમે આ રીતે એકવાર ચોક્કસથી બનાવીને જોજો. બાળકો પણ એને રોજ ખાશે. આ એટલું ટેસ્ટી લાડુ છે. તો બધા જ લાડુ આપણે આ રીતે બનાવી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ લાડુ મેં બનાવી લીધા છે અને એક લાડુ હું તમને તોડીને અંદરથી ટેક્સચર પણ બતાવું છું. અત્યારે શિયાળા માટે ગુંદર અને મેથીના લાડુની આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.